હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપને યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 6 વિષય ઇંગ્લિશ યુનિટ 1 હેલ્થ ઇઝ વેલ્થના સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન, તે પણ આપણી નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા યુનિટ 1માં આપણને સૌપ્રથમ એક પોએમ આપી છે, હેલ્ધી ફૂડ ઇઝ ગુડ. તો એનો આપણને પહેલો પ્રશ્ન આપ્યો છે, રીડ ધ લાઇન્સ ઓફ ધ પોએમ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. કવિતાની પંક્તિઓ વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. તો એમાં આપણને પહેલી પંક્તિ આપી છે, હેલ્ધી ફૂડ હુ આર યુ? આઈ એમ ધ વન દેટ ઇઝ ગુડ ફોર યુ. આઈ મેક યુ ગ્રો ટોલ એન્ડ સ્ટ્રોંગ એન્ડ ગીવ એનર્જી ઓલ ધ લોંગ. તો એમાં આપણને ફર્સ્ટ ક્વેશ્ચન પૂછ્યો છે, હેલ્ધી ફૂડ ઇઝ બ્લેન્ક ફોર અસ. તો તે થશે ગુડ ફોર અસ. સેકન્ડ ક્વેશ્ચન છે, વોટ ડઝ હેલ્ધી ફૂડ ડુ? આન્સર, હેલ્ધી ફૂડ મેક્સ અસ ટોલ એન્ડ સ્ટ્રોંગ એન્ડ ગીવ અસ એનર્જી. એના પછીનો થર્ડ ક્વેશ્ચન છે, રાઇટ ધ રાઇમિંગ વર્ડ્સ. તો આપણા રાઇમિંગ વર્ડ થશે મૂડ, ફૂડ અને ગુડ. થ્રોનો થશે ગ્રો, રોંગ, સ્ટ્રોંગ અને લોંગ, ફોલ, ટોલ, ઓલ. એના પછીનો ફોર્થ ક્વેશ્ચન છે, રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધ ફોલોઈંગ. તેમાં આપણને ફર્સ્ટ આપ્યું છે સશક્ત, તો તે થશે સ્ટ્રોંગ, ઉર્જા, એનર્જી, ઊંચું, ટોલ, આરોગ્યપ્રદ, હેલ્ધી, ખોરાક, ફૂડ. તો હવે એના પછીનો આપણું સેકન્ડ સ્ટેન્ઝા છે, જંક ફૂડ હુ આર યુ? આઈ એમ ધ વન દેટ ઇઝ બેડ ફોર યુ. I make you weak and very sick. You become lazy and not very quick. તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે, ખાલી જગ્યા ફૂડ ઇઝ બેડ ફોર અસ. તો તે થશે જંક ફૂડ ઇઝ બેડ ફોર અસ. એના પછી સેકન્ડ છે, વોટ ડઝ જંક ફૂડ ડુ? આન્સર, જંક ફૂડ મેક્સ અસ વીકી, વેરી સિક, લેઝી એન્ડ નોટ વેરી ક્વિક. એના પછીનો થર્ડ ક્વેશ્ચન છે, રાઇટ ધ રાઇમિંગ વર્ડ્સ. તો તે થશે સેડ, બેડ, સ્પીક, વીક, ટીક, સિક અને ક્વિક, અને હેઝી તો લેઝી. તો એના પછીનો ફોર્થ ક્વેશ્ચન છે, રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધ ફોલોઈંગ. તેમાં આપણને પહેલું આપ્યું છે માંદું, તો તે થશે સિક, આળસુ, લેઝી, નકામું, જંક, નબળું, વીક. તો આપણે આ પ્રમાણે એના પેરેગ્રાફ કે સ્ટેન્ઝા પરથી આન્સર લખી શકીએ છીએ. તો હવે એના પછી આપણને નીચે એક સ્ટોરી આપી છે, ફ્રોમ જંક ટુ જોય. તેનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે, રીડ ધ પેરેગ્રાફ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. પરિચ્છેદ વાંચીને નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો એમાં આપણને પહેલો પેરેગ્રાફ આવ્યો છે, રાધા, અ સ્કૂલ ગર્લ, વોઝ સિટિંગ સેડલી. શી ફોરગોટ હર લંચ બોક્સ. જસ્ટ ધેન અ ફેરી appeared. Radha said with surprise to see the fairy, wow, a fairy. Fairy says, yes, I am. Why are you so sad? Radha says, I don't have my lunchbox. The fairy waved her magic wand and suddenly 5 colorful lunchboxes appeared in front of Radha. તેમાં આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે, who was sad? તેનો આન્સર થશે Radha was sad. સેકન્ડ ક્વેશ્ચન, Radha was sad because. તેનો આન્સર થશે because Radha was sad because she forgot her lunchbox. થર્ડ ક્વેશ્ચન છે, who appeared before Radha? આન્સર, a fairy appeared before Radha. ફોર્થ ક્વેશ્ચન, Radha forgot her blank. તો તે છે lunchbox, ઓપ્શન A. ફિફ્થ ક્વેશ્ચન છે, Radha was blank to see the fairy. તો તે થશે surprised, ઓપ્શન B. સિક્સ્થ છે, the fairy waved her blank. તો તે થશે મેજિક વેન્ડ, ઓપ્શન બી. એના પછીનો 7 છે, ધેર અપિયર્ડ બ્લેન્ક લંચ બોક્સીસ. તો તે થશે ઓપ્શન ડી 5. તો એના પછીનો 8th ક્વેશ્ચન છે, રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધ ફોલોઈંગ. રંગબેરંગી, કલરફુલ, પરી, ફેરી, ઉદાસ થઈને, સેડલી, જાદુઈ લાકડી, મેજિક વેન્ડ. તો હવે એના પછી આપણું પેરેગ્રાફ નંબર 2, Radha eagerly opened the first box. Radha says,
Carrots? I don't like them. I want pizza. Why should I eat carrots? Fairy says, carrot have vitamin A. They will make your eyes sharper. તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે કેરેટ્સ હેવ બ્લેન્ક તો તે થશે ઓપ્શન એ વિટામિન એ. વોટ વોઝ ધેર ઇન ધ ફર્સ્ટ બોક્સ? there were carrots in the first box. Third question, what did Radha want? Radha wanted pizza. Carrot will make your blank sharper તો તે થશે ઓપ્શન એ eyes. ફિફ્થ ક્વેશ્ચન છે રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધ ફોલોઈંગ. વધુ તેજ શાર્પર, આતુરતાપૂર્વક, ઈગરલી. તો હવે એના પછીનો પેરેગ્રાફ નંબર 3. રાધા સિંગ એન્ડ ઓપન ધ સેકન્ડ બોક્સ. Radha says, spinach. Fairy says, yes, it makes you stronger and give your lots of energy. Radha forward. તેમાં આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે બ્લેન્ક મેક્સ યુ સ્ટ્રોંગ તો તે થશે સ્પિંચ ઓપ્શન નંબર ડી. એના પછીનું સેકન્ડ ક્વેશ્ચન છે વોટ વોઝ ધેર ઇન ધ સેકન્ડ બોક્સ? ધેર વોઝ સ્પિંચ ઇન ધ સેકન્ડ બોક્સ. થર્ડ ક્વેશ્ચન સ્પિંચ ગીવ યુ લોટ ઓફ બ્લેન્ક તો તે થશે એનર્જી. એના પછીનો ફોર્થ ક્વેશ્ચન છે વોટ ડીડ રાધા ડુ વેન શી શો સ્પિંચ? રાધા ફોરવેન્ટ વેન શી સો સ્પિંચ. એના પછી છે રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ ફોર પાલકની ભાજી તો તે થશે સ્પિંચ. તો હવે એના પછીનો આપણો પેરેગ્રાફ 4 છે રાધા સેઝ આઈ વોન્ટ બર્ગર્સ. વોટ ઇઝ ઇન ધ થર્ડ બોક્સ? Fairy says apple. They have fiber to keep your tummy happy. તો એનો ફર્સ્ટ ક્વેશ્ચન છે રાધા વોન્ટેડ બ્લેન્ક તો તે થશે બર્ગર્સ ઓપ્શન સી. સેકન્ડ ક્વેશ્ચન છે બ્લેન્ક હેવ ફાઇબર્સ ટુ કીપ યોર ટમી હેપી તો એ થશે ઓપ્શન સી એપલ્સ. થર્ડ ક્વેશ્ચન વોટ વોઝ ધેર ઇન ધ થર્ડ બોક્સ? ધેર વર એપલ્સ ઇન ધ થર્ડ બોક્સ. એના પછીનો ફોર્થ ક્વેશ્ચન છે એના પછીનો હવે આપણો પેરેગ્રાફ નંબર 5. રાધા ઓપન ધ ફોર્થ બોક્સ એન્ડ ગ્રોન્ડ. રાધા સેઝ ઓ નો બીન્સ. ફેરી સેઝ યસ બીન્સ મેક યુ મસલ્સ સ્ટ્રોંગ. તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે બીન્સ મેક યોર મસલ્સ સ્ટ્રોંગ તેનો ઓપ્શન થશે સી. વેન રાધા ઓપન ધ ફોર્થ બોક્સ શી ગ્રોન્ડ તે થશે ઓપ્શન બી. થર્ડ ક્વેશ્ચન છે what was there in the fourth box? There were beans in the fourth box. એના પછી ક્વેશ્ચન 4 છે રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધ ફોલોઈંગ. સ્નાયુ, મસલ્સ, કઠોળ, બીન્સ. તો હવે એના પછીનો આપણો 6th પેરેગ્રાફ છે ફાઇનલી રાધા ઓપન ધ લાસ્ટ બોક્સ. રાધા સેઝ ઓરેન્જ. વાય? ફેરી સેઝ ઓરેન્જ હેવ વિટામિન સી વિચ પ્રોટેક્ટ્સ યુ ફ્રોમ ગેટિંગ સિક. રાધા પોટેડ. તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે કે ઓરેન્જ હેવ બ્લેન્ક તો તે થશે વિટામિન સી ઓપ્શન ડી. ધેર વર ઓરેન્જ ઇન ધ લાસ્ટ બોક્સ ઓપ્શન બી. વેન રાધા શો ઓરેન્જ શી પોટેડ તો તે થશે ઓપ્શન ડી. ઓરેન્જ પ્રોટેક્ટ્સ અર્સ ફ્રોમ ગેટિંગ સિક ઓપ્શન સી. તો હવે એના પછીનો આપણો ક્વેશ્ચન 5 છે રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધ ફોલોઈંગ. રક્ષણ કરવું, પ્રોટેક્ટ, બીમાર, સિક, છેવટે અને ફાઇનલી. તો એના પછીનું આપણું 7th પેરેગ્રાફ છે રાધા સેઝ બટ આઈ વોન્ટ નૂડલ્સ, બર્ગર્સ એન્ડ પીઝા. વાય ડોન્ટ યુ બ્રિંગ ધેમ? ફેરી સેઝ ધોઝ ફૂડ્સ વીકન યોર હેલ્થ. ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, બીન્સ એન્ડ ગ્રીન્સ આર હેલ્ધીયર. રાધા થોટ ફોર અ મુમેન્ટ. રાધા સેઝ ઓકે આઈ વિલ ઇટ ધેમ બટ can I have pizza sometimes? The fairy smiled, weakened and flew into the air. Radha tried to stop her. Radha ran after her and fell off the bed. Her eyes opened at the moment. Radha smiling, oh, it's a dream only. તેમાં આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે what do noodles, burgers and pizza do? Answer નૂડલ્સ, બર્ગર્સ એન્ડ પીઝા વીકન અવર હેલ્થ. તો એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે વોટ ઇઝ હેલ્ધીયર? આન્સર ફ્રૂટ એન્ડ વેજીટેબલ્સ, બીન્સ એન્ડ ગ્રીન્સ આર હેલ્ધીયર.
થર્ડ ક્વેશ્ચન છે રાધા ફેલ ઓફ ધ ઓપ્શન એ બેડ. અને ફોર્થ ક્વેશ્ચન છે રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધ ફોલોઈંગ. ક્ષણ, મુમેન્ટ, સપનું, ડ્રીમ, રોકવું, સ્ટોપ. તો હવે એના પછી છે પીટર ધ એટર. તો એમાં આપણને ફર્સ્ટ ક્વેશ્ચન આપ્યું છે રીડ ધ પેરેગ્રાફ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. પરિચ્છેદ વાંચીને પ્રશ્નના ઉત્તર લખવાના છે. તો આપણો ફર્સ્ટ પેરેગ્રાફ છે વન્સ પીટર ગોઝ ટુ ધ ડોક્ટર એન્ડ કમ્પ્લેન્સ ધેટ હી હેઝ અ સ્ટમચ એક. The doctor inquires for him. Doctor says, "Hello, Peter. How are you?" Peter says, "Not so well, sir." Doctor asks, "What is wrong with you, Peter?" Peter replied, "Sir, I have a severe toothache, stomachache." તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે Did Peter go to a doctor? Answer, yes, Peter went to the doctor. સેકન્ડ ક્વેશ્ચન છે What did Peter complain of? Answer, Peter complained of a severe stomachache. તો એના પછીનો થર્ડ ક્વેશ્ચન છે રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધ ફોલોઈંગ. તેમાં આપણને પહેલું આપ્યું છે સખત. તો આપણે તેને લખીશું સવેર. પેટનું દુખાવું સ્ટમચેક. અને ફરિયાદ કરવી તો કમ્પ્લેન. તો હવે એના પછીનો આપણો બીજો પેરેગ્રાફ છે ડૉક્ટર આસ્ક વોટ ડીડ યુ ઇટ લાસ્ટ નાઇટ? Peter replied, "Sir, I have only 3 sandwiches." Doctor asked, "At what time?" Peter says, "At 10 o'clock and 12 o'clock." Doctor asked, "Why so late?" Peter says, "Because there were some guests at some home and my mother had prepared dosa first for them." તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે What did Peter eat last night? Answer, Peter ate 3 sandwiches last night. Second question, when did Peter eat sandwich? Peter ate sandwiches at 10 o'clock. તો હવે એના પછીનો થર્ડ ક્વેશ્ચન છે Who came to Peter's house? Answer, some guest came to Peter's house. Fourth question, for whom did mother make dosa? Answer, mother made dosas for the guest. તો ફિફ્થ ક્વેશ્ચન છે રાઇટ ધ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધ ફોલોઈંગ. બનાવવું પ્રિપેર, મોડું લેટ, મહેમાન ગેસ્ટ. તો હવે એના પછીનો થર્ડ આપણો પેરેગ્રાફ છે ડૉક્ટર આસ્ક ડીડ યુ ઇટ એની ડોસા? Peter says, "Sir, I don't like dosa much, so I took only 2 dosas." Doctor says, "But if you don't like dosa, why did you eat 2 dosas?" Peter says, "Sir, I did so because I had taken only 1 pizza. We all had snakes in the garden at 7 p.m. So I was very hungry." તો એનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે How many dosas did Peter eat? Answer, Peter ate 2 dosas. Second question, why did Peter eat only 2 dosas? Peter ate only 2 dosas because he 2 dosas because he does not like dosas much. અને થર્ડ ક્વેશ્ચન છે Where did Peter eat pizza? Peter ate pizza in the garden. When did Peter have snacks in the garden? Peter had snacks in the garden at 7 p.m. તો હવે એના પછીનો આપણો ફોર્થ પેરેગ્રાફ છે ડૉક્ટર સેઝ વોટ હેડ યુ ટેકન ઇન પીઝા બિફોર યુ એટ ડોસા? આન્સર પીટર સેઝ યસ સર. ડૉક્ટર સેઝ સો યુ એટ 1 pizza, 2 dosas and 3 sandwiches, right? Peter says yes sir. Doctor says then your stomach is neutral. તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે What did Peter eat last night? Peter ate 1 dosa, 1 pizza, 2 dosa and 3 sandwiches last night. Second question છે Peter's blank was natural. તો તે થશે stomach. તો એના પછીનો હવે આપણો 5th નંબરનો પેરેગ્રાફ છે Peter says, "But sir, I haven't taken anything after taking a glass full of the milk with bread and butter this morning." Doctor says, "Milk with bread and butter? Oh Peter, I will go mad if you speak anything now. Take these medicines and go away." Peter says, "Thank you sir. Should I eat anything before taking the medicines? Will it be harmful if I take on a hungry stomach?" The doctor looks at Peter angrily and Peter quickly goes out of the room. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે
What did Peter have in the morning? Peter had a glass of milk with bread and butter in the morning. Was the doctor angry with Peter? Yes, the doctor was angry with Peter. I will go mad if you speak anything now. Who said this? The doctor said this. Question 4. Write the English words for the following. દવા, medicines, હાનિકારક, harmful, બોલવું, speak, માખણ, butter, ગુસ્સે થઈને, angrily. તો હવે એના પછીનો આપણો ગ્રામર સેક્શન છે. તો એમાં આપણને પહેલો પ્રશ્ન આપ્યો છે. લુક એટ ધ પિક્ચર એન્ડ ફિલિંગ ધ બ્લેન્ક્સ વિથ ધ વર્ડ્સ ગિવન ઇન ધ બોક્સ. તો અહીંયા આપણને બોક્સમાં કેટલાક વર્ડ્સ આપ્યા છે અને નીચે ચિત્ર આપ્યું છે તે જોઈને આ બોક્સમાંથી શબ્દ લઈને વાક્યને પૂરા કરવાના છે. તો આપણને પહેલું આપ્યું છે ધ કેટ ઇઝ બિહાઇન્ડ ધ કમ્પ્યુટર. એના પછી સેકન્ડ છે ધ ડોગ ઇઝ અંડર ધ બેડ. થર્ડ ધ બેડ ઇઝ બિટવીન ધ વિન્ડોઝ. ધ બુક્સ આર ઇન ધ બોક્સ. અને ધ કમ્પ્યુટર ઇઝ ઓન ધ ટેબલ. તો એના પછીનું સેકન્ડ ક્વેશ્ચન છે ફિલિંગ ધી બ્લેન્ક્સ વિથ ધ કરેક્ટ પ્રપોઝન્સ. યોગ્ય નામયોગી અવયવો વડે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો આપણને ફર્સ્ટ આપ્યું છે ધ બર્ડ ઇઝ ઇન ધ કેજ. ધ બુક ઇઝ ઓન ધ ટેબલ. ત્યારબાદ થર્ડ છે ધ ટેબલ ઇઝ બિટવીન ધ ચેર્સ. ધ ગર્લ ઇઝ બિહાઇન્ડ ધ ડોર. ધ રેબિટ ઇઝ ઇન ફ્રન્ટ ઓફ ધ ટ્રી. The flowers are in the vase. The ball is under the coat. અને the fan is on the table. The boy is behind the chair. અને the toy is in front of the chair. તો હવે એના પછીનો આપણો ક્વેશ્ચન 3 છે કે ફિલિંગ ધ બ્લેન્ક્સ વિથ ધ કરેક્ટ પ્રપોર્શન્સ ફ્રોમ ધ બ્રેકેટ. યોગ્ય નામયોગી અવયવ વડે ખાલી જગ્યા પૂરવાની છે. તેમાં આપણને એક એક્ઝામ્પલ આપ્યું છે ધ ચેર ઇઝ બિટવીન ધ સોફા એન્ડ ધ ટેબલ. તેમાં આપણને ફર્સ્ટ આપ્યું છે આઈ એમ સિટિંગ બિટવીન નીતિન એન્ડ હિના. ધ લાયન ઇઝ ઇન ધ કેજ. હેતા ઇઝ સિટિંગ ઓન ધ ચેર. માય બુક ઇઝ ઇન માય બેગ. ધેર ઇઝ અ ગાર્ડન ઇન ફ્રન્ટ ઓફ માય હાઉસ. ધ ફાર્મર ઇઝ સ્લીપિંગ અંડર ધ ટ્રી. The boy is hiding behind the door. The clock is on the wall. The bus is in front of the gate. તો હવે એના પછી 10th છે The cat is under the bed. The teacher is in front of the blackboard. અને લાસ્ટ The sun is shining in the sky. તો હવે આપણો ફોર્થ ક્વેશ્ચન છે Rewrite the sentences using the appropriate words. યોગ્ય શબ્દોનો ઉપયોગ કરીને વાક્યને ફરીથી લખવાનું છે. તો અહીંયા આપણને જમ્બલ વર્ડ્સ આપ્યા છે આઈ વોઝ બોર્ન ઇન ઓન અબો 1988. તો આપણો કરેક્ટ ઓપ્શન થશે ઇન. તો આઈ વોઝ બોર્ન ઇન 1988. ધ કેટ ઇઝ હાઇડિંગ અંડર અબાઉટ બિટવીન ધ બેડ. તો તે થશે ધ કેટ ઇઝ હાઇડિંગ અંડર ધ બેડ. એના પછી થર્ડ છે ધ પિકનિક ઇઝ પ્લાન્ડ ઇન ઓન ઇન ટુ સન્ડે. તો ધ પિકનિક ઇઝ પ્લાન્ડ ઓન સન્ડે. એના પછીનો ફોર્થ છે હિરલ હાઇડ બિહાઇન્ડ બિટવીન અંડર ધ ડોર. તો હિરલ હાઇડ બિહાઇન્ડ ધ ડોર. ધ ગાર્ડન ઇઝ ઇન બિહાઇન્ડ બિટવીન ધ બેંક એન્ડ ધ બસ સ્ટેશન. તો ધ ગાર્ડન ઇઝ બિટવીન ધ બેંક એન્ડ ધ બસ સ્ટેશન. તો હવે એના પછીનો ફિફ્થ ક્વેશ્ચન છે ફિલિંગ ધી બ્લેન્ક્સ વિથ ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ફોર્મ ઓફ ધ વર્બ્સ ગિવન ઇન ધ બ્રેકેટ. કૌંસમાં આપેલા ક્રિયાપદોના ચાલુ વર્તમાનકાળના રૂપોનો ઉપયોગ કરીને ખાલી જગ્યાઓ પૂરવાની છે. તેમાં આપણને એક એક્ઝામ્પલ આપ્યું છે ધ બોયઝ બ્લેન્ક ક્રિકેટ. તો તે થશે ધ બોયઝ આર પ્લેઇંગ ક્રિકેટ. તેવી જ રીતે ફર્સ્ટ થશે દે આર સિટિંગ ઇન ધ ક્લાસરૂમ. હુ ઇઝ ગિવિંગ યુ ટોયસ? આઈ એમ સ્ટડીંગ. The teacher is writing on the blackboard. Prachi and Neha are drawing pictures. The children are riding on the elephant. Gopal is flying kites. I am going to school. Aman is running fast. The girls are skipping. You are talking very loudly.
The cat is under drinking the milk. તો એના પછીનો આપણો કમ્પોઝિશન છે. તેમાં આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે કે રીડ ધ ઇનવોઇસ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. ઇનવોઇસ વાંચીને પ્રશ્નના ઉત્તર લખવાના છે. તો આપણને આપ્યું છે અન્નપૂર્ણા ગ્લોસરી સ્ટોર, એડ્રેસ 15 શાંતિનીનગર, ગ્રીન પાર્ક, ગાંધીનગર 382010. ઓનર રમેશભાઈ બારોટ. ઇનવોઇસ નંબર 1024 AGS 457. કસ્ટમર નેમ હિનાબેન બેઢા. GST ઇન 27AABCR 1234Z5X. અને ઇન્વોઇસ ડેટ 21/10/2024. ઇન્વોઇસ ડિટેલ આઇટમ્સ, ક્વોન્ટિટી, price per kg or liters in rupees and total in rupees. બાસમતી રાઈસ 1 ક્વોલિટી 120 per kg અને 120 rupees. wheat flour 10 ક્વોલિટી 40 અને 400. sugar 2 4590 અને ટોટલ તૂર દાળ 1 220 અને 220. ટોટલ અમાઉન્ટ 830 rupees. પેમેન્ટ મોડ cash UPI card. Thank you for shopping with us. We look forward to serving you again. તો હવે એના પરથી આપણને ફર્સ્ટ ક્વેશ્ચન પૂછ્યો છે વોટ ઇઝ ધ ટોટલ અમાઉન્ટ ઓફ ધ બિલ. ધ ટોટલ અમાઉન્ટ ઓફ ધ બિલ ઇઝ ₹283. સેકન્ડ ક્વેશ્ચન છે હુ ઇઝ ધ ઓનર ઓફ ધ અન્નપૂર્ણા ગ્લોસરી સ્ટોર. મિસ્ટર રમેશભાઈ બારોટ ઇઝ ધ ઓનર ઓફ ધ ગ્લોસરી સ્ટોર. હુ ઇઝ ધ બાયર. આન્સર હિનાબેન ઇઝ ધ બાયર. એના પછી ફોર્થ ક્વેશ્ચન છે વેન વોઝ ધ ઇન્વોઇસ જનરેટેડ. ધ ઇન્વોઇસ વોઝ જનરેટેડ ઓન 21st October 2024. વોટ ઇઝ ધ પ્રાઇસ ઓફ 1 kg ઓફ શુગર. તો તે થશે 1 kg શુગરની પ્રાઇસ છે આપણી 45 રૂપીસ. તો હવે એના પછીનો આપણો ક્વેશ્ચન 2 લુક એટ ધ પિક્ચર એન્ડ રાઇટ અબાઉટ 5 to 10 સેન્ટેન્સીસ ઓન ઇટ. ચિત્ર જોઈને તેના વિશે આશરે 5 થી 7 વાક્ય લખવાના છે. તો આપણું પિક્ચર છે આપણે લખીશું ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ સ્કૂલ કમ્પાઉન્ડ. ધ સ્કૂલ બિલ્ડિંગ ઇઝ વેરી બિગ. ધ ફ્લેગ ઇઝ ઇન ફ્રન્ટ ઓફ ધ બિલ્ડિંગ. There are many trees in the compound. Birds are flying in the sky. The children are in their uniform. A few boys and girls are playing volleyball. A teacher and some students are near the telescope. A teacher along with some students is planning a scaffolding. They are laying bricks around it. The children are using small tools for gardening. A boy is sitting on a wheelchair. He has a watering can in his hand. A small boy is playing with a stick on his shoulders. Another boy is playing with a dog. A girl is drawing pictures. She has a box of colors with her. A boy is sitting near the plants. He has a magnifying glass in his hand. He is observing a butterfly which is sitting on a flower. તો હવે એના પછીનો ક્વેશ્ચન 3 રીડ ધ નોટિસ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. નોટિસ વાંચીને પ્રશ્નનો ઉત્તર આપવાના છે. નોટિસ છે એડવેન્ચર ક્લબ 3-day camp of જાંબુઘોડા, સ્પેશિયલ પેકેજ ફોર સ્ટુડન્ટ્સ એન્ડ ચિલ્ડ્રન બિલો 14 years. સાસનગીર એજ્યુકેશનલ ટૂર 4 days and 3 nights. તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે હુ હેઝ ઓર્ગેનાઇઝ ધ કેમ્પ. તો એનો આન્સર થશે એડવેન્ચર ક્લબ હેઝ ઓર્ગેનાઇઝ ધ કેમ્પ. ફોર હાઉ મેની ડેઝ ઇઝ ધ કેમ્પ. ધ કેમ્પ ઇઝ 4 days. વેર ઇઝ ધ લેમ્પ. ધ કેમ્પ ઇઝ ઇન જાંબુઘોડા. ધ એજ્યુકેશનલ ટૂર ઇઝ ઇન ધ સાસનગીર. અને ફિફ્થ ક્વેશ્ચન છે હાઉ લોંગ ઇઝ ધ એજ્યુકેશનલ ટૂર. ધ એજ્યુકેશનલ ટૂર ઇઝ 4 days and 3 nights. એના પછીનો ફોર્થ ક્વેશ્ચન છે લુક એટ ધ પિક્ચર એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. ચિત્ર જોઈને પ્રશ્નનો ઉત્તર આપવાના છે. તો અહીંયા આપણને પોસ્ટ ઓફિસ, હોસ્પિટલ, બસ સ્ટેશન, સ્કૂલ, પોલીસ સ્ટેશન અને ગાર્ડન આપ્યા છે. તેમાં આપણને ફર્સ્ટ ક્વેશ્ચન પૂછ્યો છે વેર ઇઝ ધ સ્કૂલ. તેનો આન્સર થશે નિયર ધ ગાર્ડન. વોટ ઇઝ there behind the garden. There is a police station behind the garden. The bus station is in front of the hospital. Is there a river in the village?
Yes, there is a river in the village. Where is the clock tower? The clock tower is in the market. તો એના પછીનો હવે આપણો ફિફ્થ ક્વેશ્ચન છે. લુક એટ ધ પિક્ચર એન્ડ રાઇટ અબાઉટ 5 to 10 સેન્ટેન્સીસ ઇન ઓડિટ. ચિત્ર જોઈને તેના વિશે આશરે 5 થી 7 વાક્ય લખવાના. તો આપણે લખી શકીએ કે ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ અ ક્લાસરૂમ. ઇટ ઇઝ અ બિગ ક્લાસરૂમ. ધ સ્ટુડન્ટ્સ આર સિટિંગ ઓન ધ બેન્ચીસ. ધ ટીચર ઇઝ સ્ટેન્ડિંગ ઇન ફ્રન્ટ ઓફ ધ blackboard. There is a table and a chair in the classroom. There are some chalks and duster in the table. There are books too. There are shelves on the wall. There is a map and a chart on the wall. There are 2 fans in the classroom. There is a small dustbin in a corner of the classroom. તો હવે એના પછીનો 6th ક્વેશ્ચન છે. લુક એટ ધ પિક્ચર એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. ચિત્ર જોઈને પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો આપણને ચિત્ર આપ્યું છે, તેમાં આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે. હાઉ મેની ચિલ્ડ્રન આર ધેર ઇન ધ પિક્ચર? ધેર આર 7 ચિલ્ડ્રન ઇન ધ પિક્ચર. વોટ આર દે ડુઈંગ? દે આર પ્લેઇંગ. હુ ઇઝ રાઇડિંગ અ બાઇસિકલ? ઓમ ઇઝ રાઇડિંગ અ બાઇસિકલ. વોટ આર સોનલ એન્ડ પિંકી ડુઈંગ? સોનલ એન્ડ પિંકી આર સ્કીપિંગ. ઇઝ રવિ ફ્લાઇંગ અ કાઇટ? યસ, રવિ ઇઝ ફ્લાઇંગ અ કાઇટ. ત્યારબાદ આપણને સેકન્ડ પિક્ચર આપ્યું છે. તેના પરથી આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે. હાઉ મેની ચિલ્ડ્રન આર ધેર ઇન ધ પિક્ચર? ધેર આર 6 ચિલ્ડ્રન ઇન ધ પિક્ચર. હુ ઇઝ રીડિંગ અ બુક? કવિન ઇઝ રીડિંગ અ બુક. વોટ ઇઝ ગીતા ડુઈંગ? ગીતા ઇઝ સ્વિમિંગ. હુ ઇઝ પ્લેઇંગ વિથ અ બોલ? જય એન્ડ વિજય આર પ્લેઇંગ વિથ ધ બોલ. વોટ ઇઝ શ્રુતિ ડુઈંગ? શ્રુતિ ઇઝ પેઇન્ટિંગ અ પિક્ચર. Is Hanil sitting on the tree? Yes, Hanil is sitting on the tree. તો હવે એના પછી આપણને વોકેબ્યુલરી આપીએ છીએ. એમાં આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે. રાઇટ ધ નેમ્સ ઓફ ધ ફ્રૂટ્સ ઇન ધ ઇંગ્લિશ. તો અહીં ફળોના અંગ્રેજી નામ લખવાના છે. તેમાં આપણને પહેલું આપ્યું છે સફરજન, તો તે થશે એપલ. ત્યારબાદ બીજું છે સીતાફળ, તો તે થશે કસ્ટર્ડ એપલ. દ્રાક્ષ ગ્રેપ્સ. કેળું બનાના. જામફળ ગ્વાવા. લીંબુ લેમન. કેરી મેંગો. સંતરું ઓરેન્જ. પપૈયું પપૈયા. અનાનસ પાઇનેપલ. દાડમ પોમોગ્રેનેટ્સ. મોસંબી સ્વીટ લાઇમ. શક્કરટેટી સ્વીટ મેલન. તરબૂચ વોટરમેલન. તો હવે એના પછીનો આપણો ક્વેશ્ચન 2. રાઇટ ધ નેમ્સ ઓફ ધ વેજીટેબલ્સ ઇન ઇંગ્લિશ. શાકભાજીના અંગ્રેજી નામ લખવાના છે. તો આપણને પહેલું આપ્યું છે કારેલું, તો એ થશે બીટર ગ્રાઉન્ડ. દૂધી બોટલ ગ્રાઉન્ડ. રીંગણ બ્રિંજલ. કોબી કેબેજ. ગાજર કેરટ. ફૂલગોબી કોલીફ્લાવર. કોથમીર કોરિન્ડર. મરચું ચીલી. સરગવો ડ્રમસ્ટિક. લસણ ગાર્લિક. આદુ જિંજર. ભીંડો લેડી ફિંગર. ડુંગળી ઓનિયન. વટાણા પીસ. મૂળો રેડિશ. બટાકો પોટેટો. શક્કરિયું સ્વીટ પોટેટો. પાલકની ભાજી સ્પિંચ. તો આપણે આ રીતે ફળ અને શાકભાજીના ઇંગ્લિશ નામ લખીશું. એના પછીનો આપણો લાસ્ટ ટોપિક છે લેટ્સ રિવાઇઝ. તેમાં આપણને ક્વેશ્ચન આપ્યો છે ફિલિંગ ધ બ્લેન્ક્સ વિથ યુઝિંગ ધ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીં આપણને એક એક્ઝામ્પલ આપ્યું છે. આઈ એમ વોચિંગ અ મૂવી ઇન થિયેટર. તો ફર્સ્ટ છે વી આર પ્લેઇંગ ઇન ધ નિયર બાય પાર્ક. પ્રથમ ઇઝ સિંગિંગ એટ ફંક્શન. ગર્લ્સ આર પ્લેઇંગ ચેસ. ધ ટીચર ઇઝ ટીચિંગ ધ સ્ટુડન્ટ્સ. આઈ એમ રીડિંગ અ સ્ટોરી બુક. તો આપણે આ પ્રમાણે આ ગ્રામરનો ઉપયોગ કરીશું. તો અહીં આપણા સ્વાધ્યાયપોથીના આ તમામ પ્રશ્નો પૂર્ણ થાય છે. જો આમાં તમને કોઈ પણ ડાઉટ હોય તો એ તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો. અને આપણી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. થેન્ક યુ.